Okay, very good evening to one and all, and welcome back once again to ICRA channel. Now, I request every student to show this video to your parents also, so that they can be aware about the progress of our class, what is going on. See, today it is 2nd of May, Saturday, and as it was expected, the lockdown is extended up to 17th of May, which was announced yesterday. ફ્રેન્ડ્સ આપણી પાસે કોઈ ચોઈસ નથી કે ભાઈ એક્સેપ્ટ ઓનલાઈન ક્લાસીસ કે ઓફલાઈન ક્લાસની અંદર હમણાં આપણે ભણીએ. એ તમે બધાએ જોયું, તમારા પેરેન્ટ્સ ને બી ન્યૂઝ ને બધું જોતા હશે. અમુક ન્યૂઝ તો ત્યાં સુધી એવું કે હવે સાચું ખોટું તો આગળ જતા ખબર પડશે કે સ્કૂલ, કોલેજીસ, ટ્યુશન ક્લાસીસ મે નોટ બી ઓપન સે બાય ધી એન્ડ ઓફ જુલાઈ ઓર ઓગસ્ટ ઓર સમ ન્યૂઝ તો એવું બધા કે સપ્ટેમ્બર. તો ફ્રેન્ડ્સ, વોટ આઈ મીન ટુ સે કે વી ડોન્ટ હેવ ચોઇસ except this video classes. બહુ સારી રીતે મેં મારો બેસ્ટ એફર્ટ કર્યો છે. This is video number 25. So far 24 videos I have posted in the group. Most of students have gone through it. મારી પાસે બધા વિડીયોઝ જે છે એના રિપોર્ટ્સ મળતા હોય છે. ચેનલ જે બનાવી છે ચેનલની અંદર ગૂગલ વાળાનું બહુ સારું કામ છે. કયો વિડીયો કેટલી વાર જોવાનો એ બધા રિપોર્ટ્સ મારી પાસે હોય છે. Some students are not watching the video, એવું બી મને ખ્યાલ આવી જાય છે. I am not talking about all the students, જે 6-7 સ્ટુડન્ટ્સ છે એની વાત કરું છું. So please take all the videos seriously. અને કાલે જે હું ટેસ્ટ હવે લઈશ ચેપ્ટર નંબર 4 ની ફૂલ પોર્શન ટેસ્ટ, એની અંદર તમારા માટે તો હવે એકદમ ઈઝી છે રિવિઝન કરવું કે નાવ યુ આર સિટિંગ એટ હોમ. તમારી કન્વિનિયન્ટે તમને જે ટાઈમ એપ્રોપ્રિએટ પ્રોપર લાગે એ ટાઈમે તમે બધા વિડીયોઝ જે છે એકવાર રિફર કરો, રિવાઇઝ કરો અને કાલની ટેસ્ટ તમે આપો. સો ટુમોરો ઇઝ સન્ડે અને મંડેથી આપણે નેક્સ્ટ ચેપ્ટર 4th ચેપ્ટર જે છે એ કન્ટિન્યુ કરશું. વન થિંગ અગેન આઈ વુડ લાઈક ટુ રિપીટ એન્ડ રિવાઇઝ કે ધીસ ઇઝ ફાઇનલ ટીચિંગ. રિમેમ્બર માય ડિયર સ્ટુડન્ટ, આ ચેપ્ટર્સ જે બી હું કરાવું છું એ પછી હું નથી કરાવું બીકોઝ ઓફ ટાઈમ લિમિટેશન્સ. એટલે તમારે આને એકદમ સિરિયસ લેવલ. આઈ હેવ ટેકન ફીડબેક of some students, some parents, all are happy. Personally, if I talk about myself, I am very happy because I have done whatever best is possible from my side. Many students I really appreciate કે જ્યારે બી હોમવર્ક હું લખું છું તો લગભગ 2-3 કલાકની અંદર તરત જ એના વોટ્સઅપની અંદર ફોટાસને અપલોડ કરે છે. તો આઈ કોંગ્રેચ્યુલેટ ધેમ. અને બાકીના સ્ટુડન્ટ્સ જે 6-7 જે છે જેના પેરેન્ટ્સની સાથે મેં વાત કરી થોડા લેથાર્જિક છે, થોડા લેઝી છે અને હજી વેઇટ કરે છે કે આપણે તો વેકેશન ખુલશે ત્યારે બધું પાછું કરશું. તો આઈ ડોન્ટ અગ્રી વિથ ધીસ કન્સિડરિંગ ધીસ સિચ્યુએશન્સ. એટલે એક વિડીયોઝ જે છે તમે સિરિયસ લઈને ક્લાસરૂમની જેમ જ તે કોઈ હડબડી ઉતાવળમાં હું કોઈ પણ લેક્ચર્સ લેતો નથી. એક ટોપિક, એને રિલેટેડ હોમવર્ક, એને ટેસ્ટ, ફોલોઅપ, વોટ્સઅપની અંદર તમને ફોર્મ્યુલાસ, ડિસ્કશન્સ બધું જે ક્લાસની અંદર કરાવું છું. આઈ થિંક સેમ પેટર્નથી મને 1-2 સ્ટુડન્ટે તો એવા કમેન્ટ્સ આપ્યા કે સર ક્લાસમાં ને આમાં કોઈ અમને બહુ ફરક લાગતો નથી. તો દેટ ઇઝ વેલ એન્ડ ગુડ, દેટ ઇઝ અ ગુડ કોમ્પ્લિમેન્ટ્સ ટુ મી અને આઈ એમ ઓલ્સો ટ્રાય ટુ ફોલોઈંગ ધ સેમ પાથ. નાઉ ધીસ ઇઝ લાસ્ટ વિડીયો ફોર ચેપ્ટર નંબર 3. ઓનલી MCQ which are left that we will discuss. There are total 15 MCQs. મેં નંબર્સ લખી નાખ્યા છે. હું અહીંયા ખાલી ઓપ્શન્સ જે છે ટીક કરતો જઈશ. જ્યાં જ્યાં એક્સપ્લેનેશન્સ જરૂર છે ત્યાં હું તમને એક્સપ્લેનેશન્સ બી આપીશ. Some MCQs are simply based on theory, basic concept. જે વર્કિંગ્સ છે એ વર્કિંગ હું તમને સમજાવીશ. ઓકે, તો ફર્સ્ટ MCQ પેજ 149 ઉપરથી તમે જુઓ. Which of the following indicate functional relations between two variables? In the whole chapter what we have studied, okay, regression is nothing but it is a functional relation. If you revise the first lectures, તો ત્યાં મેં તમને સમજાવ્યું હતું કે regression is nothing but it is a functional relation. તો રિગ્રેશન ઉપરથી બે વેરિયેબલ વચ્ચે આપણે ફંક્શનલ રિલેશન્સ ફાઇન્ડ આઉટ કરતા હોય તો ઓપ્શન્સની અંદર તમે જો ઓપ્શન બી જે છે ઇટ ઇન્ડિકેટ રિગ્રેશન. તો અહીંયા તમારો આન્સર આવશે ઓપ્શન બી. ફર્સ્ટની અંદર ઓપ્શન બી, ધેટ ઇઝ રિગ્રેશન ઇન્ડિકેટ ધ ફંક્શનલ રિલેશન. ઓકે, ધીસ ઇઝ અ થિયોરિટિકલ. સેકન્ડ, the base fitted line of regression can be obtained by which method? Regression line, if we talk about, so there are total 2 methods. One is scatter diagram method and one is least square method. Friends, if you remember, તો scatter diagram માં મેં તમને કીધું it's only theory અને એ નોટ્સ હું તમને આપીશ ક્લાસની અંદર, બરાબર છે? થોડુંક મારે બોર્ડ ઉપર થોડું વધારે એક્સપ્લેન કરવું પડે એટલે એક પેન્ડિંગ રાખ્યું છે.
તો બાકી એક જ મેથડ વધી, that is a least square method. તો ચાર ઓપ્શન્સ ની અંદર least square method is option A. તો option A, that is least square method, જે છે it indicate or it is the best method to obtain regression line y on x. Okay. Third, in usual notation, what is byx? Friends, remember b is equal to byx. આ બેમાં કોઈ ફરક નથી. ઇક્વેશન્સ જે આપણું હોય y cap is equal to a plus bx. તો એની અંદર b જે છે એને જ byx કે byx means regression coefficient of y on x. તો byx indicate what? તો byx indicate, તમે જો ઓપ્શન્સ ની અંદર તમે જો a b c d, તો એની અંદર થર્ડ ઓપ્શન્સ જે છે મેં તમને હમણાં ડાઉટ સોલ્યુશન ની અંદર એ કીધું હતું કે the approximate changes in the value of x for a unit change in the value of y, that is option D. x માં તમે જે ચેન્જ કરો એની લીધે y માં શું ચેન્જ થાય એ બતાવે. તો regression coefficient B is indicating that if there is one unit change in the value of x, then how much is the change in the value of y, because y is dependent variable on x. તો અહીંયા તમારો ઓપ્શન શું થશે? ઓપ્શન ડી. થર્ડ ની અંદર ઓપ્શન તમારો આવશે ડી. ફોર્થ, which of the following is correct? ચાર ઓપ્શન્સ તમને આપ્યા છે. if you go through the formula page મેં તમને જે લખાયું હતું તો એની અંદર ફોર્થ ફોર્મ્યુલા જે છે કે byx, તમારે b ફાઇન્ડ આઉટ કરો on the base of r, તો r into sy upon sx. આ ફોર્મ્યુલા આ ચાર માંથી જે છે કરેક્ટ છે, બાકી ત્રણેયની અંદર કંઈક ને કંઈક ભૂલ છે. તમારે ફ્રેન્ડ્સ કઈ રીતના યાદ રાખવાનું? byx, that is regression coefficient of y on x, તો x જે છે એ ડિવિઝન ની અંદર આવે. આ રીતના તમારે યાદ રાખવાનું. byx એટલે sx જે છે ડિવિઝન ની અંદર આવશે. તો which option is correct? That is option number D, that is fourth ની અંદર આન્સર તમારો આવશે D. Okay friends, MCQ number 5. The regression line always passes through which point? Now in some we have not covered this point because this is a property based question. If you go through page number 141, afterwards તમે page number 141 માં તમે જોજો તો there is a note last line કે regression line always passes through x bar and y bar. એટલે સ્કેટર ડાયાગ્રામ નો કન્સેપ્ટ છે કે regression lines બનાવી હોય તો x bar અને y bar જ્યાં પાસ થતા હોય ત્યાંથી regression line નીકળતી હોય. તો it is based on property, there is no practical explanations behind this. So here you will mark option A, that is x bar y bar, regression line always passes through x bar and y bar. Okay. MCQ number 6. What is error in estimation? Many times we have covered this point. હવે તમને બધાને I hope કે મોડલ થઈ ગયું છે. Error is nothing but E. E is equal to y minus y cap. તમને જો આમનો ફોર્મ્યુલા ખબર હોય તો પછી તમારો ઓપ્શન જ જોવાનો કે y minus y cap ક્યાં તમને આપ્યું, તો it is given in option A. So answer number 6, MCQ number 6 નો આન્સર આવશે A, that is y minus y cap. 7. Which regression line is used in the sale of commodity depends on advertisement cost? Sale of commodity depends on advertisement cost means sale of commodity is dependent, that is y, and advertisement cost is independent, that is x. તો y on x ક્યાં સેટ થતું હોય? આ ત્રણ ઓપ્શન્સ ની અંદર તમે જુઓ તો y on x ક્યાં સેટ થાય છે? that is in option C, regression line of sales on advertisement cost. Sales is depending on advertisement cost, that is option C. 7 ની અંદર ઓપ્શન આવશે C. 8. Which of the following is a regression line y on x? આખા ચેપ્ટરમાં આપણે આ ધંધો કર્યો છે. We have calculated regression line y on x, which is y cap is equal to a plus bx. તો આમાંથી કયો ઓપ્શન્સ ઇન્ડિકેટ કરે y cap is equal to a plus bx? તો it is option number 8 ની અંદર આવશે C. ઓકે, આમાં કોઈ તમારે મેમરી બેઝ ખાલી બેઝિક regression line નો કન્સેપ્ટ જે છે ખબર હોય એટલે તમને આવડી જાય એમ છે. 9. For which value of the correlation coefficient regression coefficients become 0? A regression coefficient that is called b and a coefficient that is called r. r ની કઈ વેલ્યુ હોય તો b જે છે 0 થાય. ફ્રેન્ડ્સ આ એક પ્રોપર્ટી બેઝ ક્વેશ્ચન છે, સમજો કે b જે છે અને r છે આ બંનેની અંદર ન્યુમરેટર જે છે એ સેમ જ રહેવાનું. ફોર એક્ઝામ્પલ r તમે કેલ્ક્યુલેટ કરો બેઝિક ફોર્મ્યુલાથી તમને કહું તો એની ફોર્મ્યુલા આવી રીતના છે. This is formula of r.
ઓકે, ચેપ્ટર 2 અને 3 આ કમ્પ્લીટલી કનેક્ટેડ છે બરાબર. ધીસ ઇઝ ફોર્મ્યુલા ઓફ r. હવે b ની ફોર્મ્યુલા તમે જુઓ તો ઇટ ઇઝ સિગ્મા x minus x bar y minus y bar upon sigma x minus x bar whole square without root. તો what you are observing કે બે ની અંદર રિગ્રેશન કોએફિશિયન્ટ્સ અને કોરિલેશન કોએફિશિયન્ટ બે ની અંદર ન્યુમરેટર ઇઝ સેમ. હવે ન્યુમરેટર ઉપર જે છે ડિપેન્ડ્સ કરે. જો આમાં ન્યુમરેટર 0 હોય તો આમાં બી ન્યુમરેટર 0 થાય. આમાં માની લો 2 હોય તો આમાં બી 2 હોય. તો 0 ક્યારે થાય? આ 0 ક્યારે પોસિબલ બને કે જો ન્યુમરેટર જે છે ઇફ ઇટ ઇઝ 0, અહીંયા ઉપર 0 હોય તો આન્સર 0 આવે. હવે જો અહીંયા ન્યુમરેટરમાં 0 હોય તો અહીંયા બી 0 આવે કે નહીં? તો કન્ક્લુઝન ઇઝ વોટ કે when r is equal to 0 b will be 0. Are you following this thing? તમને ક્વેશ્ચન શું પૂછો કે for which value of correlation coefficients r ની કઈ વેલ્યુ છે? તો r 0 હોય ત્યારે રિગ્રેશન કોએફિશિયન્ટ્સ જે છે 0 થશે. that is option number D. 9 ની અંદર option number D. જ્યારે r 0 હશે ત્યારે રિગ્રેશન કોએફિશિયન્ટ્સ જે છે 0 થશે. is it clear? option number 10, MCQ number 10. what is correlations of coefficients of determination in the study of regressions of two variable? if you remember તો definitions ની અંદર આપણે આવી ગયું કે coefficients of determination, that is capital R square, is nothing but it is equal to small r square. તો small r is nothing but it is coefficients of correlation. તો coefficients of correlation ના સ્ક્વેર ને capital R square કહેવાય. તો અહીંયા ઓપ્શન્સ ની અંદર તમે જો તો ઓપ્શન B, that is square of correlations coefficients, બરાબર. તો it is supporting this equation. તો here our answer will be for 10, our answer will be B. B માં શું આન્સર તમને ઓપ્શન્સ આપ્યો છે? it is a square of correlations coefficient. 11th is very simple. if the regression line is y cap is equal to, it is given 10 plus 3x, આવું તમને ઇક્વેશન્સ તમને આપ્યું છે બરાબર. what is the estimate for y when x is 20? હવે આમાં 20 મૂકો, એકદમ સિમ્પલ છે. x is equal to 20 મૂકો તો 20 into 3 60 plus 10 70. તો 70 આમ ઓપ્શન્સ ક્યાં આવે છે? c ની અંદર. તો આપણો ઓપ્શન્સ જે છે c થઈ જશે. ઓકે. 12. what is the value of dyx if the regression line is 2x plus 3y minus 50 is equal to 0? આ ટાઈપના ક્વેશ્ચન્સ મેં તમને આપ્યો ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે આ ફોર્મેશન્સ છે તમારે એને કયા ફોર્મમાં એક્સપ્રેસ કરવાનું? y is equal to a plus bx. આ રીતના ગોઠવી નાખો. તો કઈ રીતના તમે એને ટર્ન કરશો? 3y ને લેફ્ટ સાઈડ ઉપર જ રાખો, 50 ને રાઈટ સાઈડ ઉપર લો એટલે પ્લસ માઈનસ 2x આમ થયું. Are you following it? આ બે વસ્તુને બે વેલ્યુ રાઈટ સાઈડ ઉપર લઈ લીધી. તો y is equal to એટલે કે આ બધાને 3 થી ડિવાઈડ કરો. 3y upon 3 is equal to 50 upon 3 minus 2 upon 3x આમ થયું કે નહીં? તો y કટ થાય તો 3 કટ થાય તો y is equal to 50 by 3 minus 2 by 3x. now if you compare this with the original equation, આની સાથે કમ્પેર કરો તમે તો a is equal to 50 by 3 અને b is equal to minus 2 by 3 થયું કે નહીં? okay, so option number C, that is minus 2 by 3 તમારે આ રીતના ઇમ્પ્રૂવ કરવાનું છે બરાબર મેથમેટિકલી. then 13 is the regression line is y cap is equal to 30 minus 1.5x. આ regressions line તમને આપી. if the value of x bar is 10, then what is value of y bar? I think આ બી આપણે ઓબ્જેક્ટિવ ની અંદર આવી ગયું. તમારે શું કરવાનું? કમ્પેરિંગ વિથ ધ ઇક્વેશન y cap is equal to a plus bx, આની સાથે કમ્પેર કરો તો a is equal to કેટલા? 30. a is equal to 30 and b is equal to minus 1.5 થાય. now what is formula of a? a is equal to what? y bar minus bx bar. y bar missing છે, find out કરવાનું. a તમને આપી દીધું 30 તો 30 is equal to y bar minus b minus 1.5 into x bar is 10. જો ફ્રેન્ડ્સ અહીંયા તમારે ધ્યાન રાખવાનું માઇનસ માઇનસ પ્લસ વાળો કન્સેપ્ટ જે છે. y બાર minus 1.5 into 10, that is minus 15, but તમે બ્રેકેટ ઓપન કરો તો it will be plus 15. now 15 તમે રાઈટ સાઈડ ઉપર લો એટલે માઈનસ થઈ જાય તો y bar is equal to 30 minus 15. so y bar is equal to કેટલો આન્સર આવશે આપણે? 15. that is option number C. okay, I hope કે નો ખ્યાલ આવે તો હજી એકવાર તમે સમ જોઈ લેજો.
બરાબર છે? ચલો, this is MCQ number 13. Now MCQ number 14 તમે જુઓ. If u is equal to x minus 15 by 10, y minus 50 by 2 is equal to v. byx તમને આપ્યું, bvu find out કરો. આ બી એક ક્વેશ્ચન ની અંદર તમને સમજાવ્યું હતું કે byx is equal to bvu into cy upon cx. આ એક ઇક્વેશન્સ છે. આની ઉપરથી bvu ની ફોર્મ્યુલા શું બને? bvu is equal to byx into cx upon cy થાય. તો byx is already given. byx તમને કેટલું આપ્યું? 7.5 into cx. તો cx એટલે વેરીએબલ x ને જેનાથી ડિવાઈડ કરું, વેરીએબલ x ને ડિવાઈડ કરું 10 અને cy માં આવશે 2. તો 75/2, that is 37.5 is our answer. That is given in option number C. Okay. And last one, if r is equal to 0.8, r is equal to 0.8